So you can see the stuffing here, which is made of chickpea flour, and then you have the veggie taste of the moringa. So then you suck on it and you have the juice, and it's very juicy. Okay. And you have the taste of the spices as well. Okay. હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ વસોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો આજે આપણે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એકદમ દેશી સ્ટાઇલમાં સરગવાનું જે ભરેલું શાક હોય એ બનાવવાના છીએ. ઘણી બધી સરગવાની શાકની રિક્વેસ્ટ હતી, તો મિત્રો આજે હું તમારા માટે લઈ આવ્યો છું ભરેલા સરગવાનું એકદમ દેશી સ્ટાઇલમાં શાક. મિત્રો આનો જે ટેસ્ટ હશે અને આના જે ફાયદાઓ છે એ તમે જ્યારે રેસીપી જોશો ત્યારે તમને ખબર પડી જશે. તો મિત્રો અત્યારે જે અમે પેરિસ ફ્રાન્સથી મહેમાન આવ્યા છે એની માટે હું બનાવી રહ્યો છું. મિકલ અને એના મમ્મી આવ્યા છે અહીંયા કુકિંગ શીખવા 3-4 દિવસ માટે. ખીજડીયામાં એ રોકાણા અને આપણી જે પરંપરાગત વાનગીઓ હતી એ શીખી લઈખી, એના વિશે બધું જાણ્યું. અને મિત્રો જે આપણો વારસો છે, આપણું જે આ કલ્ચર છે રેસીપીનું, એ જાળવી રાખશે. એ ફ્રાન્સ અને પેરિસમાં ત્યાંના લોકોને આપણું કલ્ચર વિશે જણાવશે, આપણી રેસીપીઓ શીખવશે અને આપણી રેસીપીઓ ચખાડશે. અને બીજી ઘણી બધી કુકિંગને રિલેટેડ એક્ટિવિટી તે લોકો કરવા માગતા હતા, એટલા માટે અહીંયા કુકિંગ શીખવા મારી પાસે આવ્યા છે એ 3 દિવસ માટે. તો મિત્રો સૌપ્રથમ હું પાણી ગરમ મૂકી રહ્યો છું. તમે જુઓ આપણો સરગવો તૈયાર છે. જુઓ આવો છે, એકદમ જાડો બી નહીં અને ઝીણો બી નહીં. મિત્રો આ જ સરગવો હોય એ ખાવાનો પરફેક્ટ ટાઈમ હોય છે, કારણ કે આનો અંદરનો જે પલ્પ હોય છે એકદમ રસદાર હોય છે, એકદમ કૂણો હોય છે. સાવ પાતળો હોય તો ખાલી સોડિયા કહેવાય, જો ગઈઢો થાય તો ચાવવામાં મુશ્કેલ પડે. પણ મિત્રો આ સિંગ તમે જોજો, જ્યારે બી દેખાવાની શરૂઆત થાય ને, બસ એ જ મિત્રો સરગવો ખાવાનો પરફેક્ટ ટાઈમ હોય છે. એ જ સરગવાની પરફેક્ટ એજ હોય છે ખાવા માટેની. વધારે જ્યારે એની ગઈડું દેખાવા માંડે, બીજના ઢીંઢા એના દેખાવા માંડે, એ બી પરફેક્ટ ટાઈમ નથી હોતો. ને પાતળી એકદમ સીધી સિંગ હોય એ બી પરફેક્ટ નથી હોતી. પણ આ થોડું થોડું જ્યારે દેખાવા માંડે ત્યારે મિત્રો એકદમ પરફેક્ટ ટાઈમ હોય છે સરગવો ખાવા માટેનો. તો આપણો સરગવો ધોઈ લીધા બાદ મિત્રો હું અહીંયા લસણ છે એને વાટી રહ્યો છું. આપણી એકદમ ટ્રેડિશનલ જે ચટણી હોય એ કરી રહ્યો છું. અહીંયા જુઓ તમે, લસણ અને મરચું છે એ નાખીને સાથે મેં મીઠું બી નાખી દીધું છે. ઘણા લોકો હોય છે એ સૂકા લસણની ચટણી હોય છે એ મીઠા સાથે બનાવતા હોય છે. ઘણા લોકો એ લસણની ચટણી મીઠા વગર બી બનાવતા હોય છે. તમે કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટ કરીને જણાવજો. અને લસણની બીજી કઈ નવી ચટણી તમે જે બનાવતા હોય ને ઘરે વાપરતા હોય રેગ્યુલર, એ બી તમે કોમેન્ટ કરીને જણાવજો, જેથી બીજા લોકોને જાણવા મળે. મિત્રો હવે અહીંયા તાજા ધાણા છે, કોથમીર છે, એને આપણે બારીક કાપી લેશું. જો તમે આવી રીતે બિલકુલ એકદમ બારીક કાપી લેશું, જેથી આપણે સ્ટફિંગમાં સારી રીતે એ અંદર આવી જાય અને નડે બી નહીં. અને મિત્રો હું અહીં ચણાનો લોટ લીધો છે, એમાં નાખી રહ્યો છું. કાચો ચણાનો લોટ છે, તમે લોટને ચાહો તો શેકી બી શકો છો. પણ મિત્રો આ બી એક જૂની રીત છે, કારણ કે આપણે અહીંયા વરાળમાં એને સ્ટીમ કરવાના છે, એટલે કાચો લોટ લેવામાં કંઈ વાંધો નથી. જો ડાયરેક્ટ આપણે કરવું હોય તો એને પાકા લોટમાં કરવું જોઈએ, એવો આગ્રહ હું રાખતો હોઉં છું. અને આપણે જે લસણવાળી ચટણી હતી એ થોડી હિંગ નાખીશું. મિત્રો અહીંયા આપણે અંદરનો મસાલો કે સ્ટફિંગ કે પૂરણ બનાવી રહ્યા છીએ. ધાણા જીરું અને તેલ નાખી રહ્યો છું. મિત્રો અહીંયા આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. શેકેલા લોટના બી બનાવી શકાય અને કાચા લોટના બી બનાવી શકાય. પહેલાંના જમાનામાં મિત્રો ઘણી બધી રેસીપીમાં આપણે જે સ્ટફિંગ હતું, જે પૂરણ હતું, એ કાચા લોટનું હતું. જે મસાલો આપણે ભરીએ છીએ એ તમે ઘણા લોકોને પૂછજો, એ બી તમને કહેશે અને જણાવશે કે હા ભાઈ કાચા લોટનું બી હતું. તો એટલા માટે હું તમને બંને રીત શીખડાવી લઈ છું. મિત્રો ઘણા રેસીપીમાં તમે જોજો મારું કે શેકેલા લોટનું બનાવતો હોઈશ, પણ અત્યારે કાચા લોટનું બનાવી રહ્યો છું. આપણે જરૂરિયાત મુજબ પાણી નાખી અને પીંડો એનો વારી લેશું. મિત્રો હંમેશા એક ધ્યાન રાખજો, ખૂબ પ્રમાણમાં તેલ નહીં નાખી, કારણ કે બંને રીતે એ નડશે. જો વધુ તેલ નાખીશું તો તમને ખાવામાં બી એ ભારે લાગશે અને પચવામાં બી સરળ નહીં રહે. એટલા માટે હું પાણીથી જ હંમેશા જે મસાલો હોય સ્ટફિંગ એને બાંધવાનો આગ્રહ રાખતો હોઉં છું. ઘણા લોકો મિત્રોને ફક્ત તેલથી જ અને એકદમ ભીનું કરી દે છે, જે મને નથી લાગતું યોગ્ય રીત છે. તમે કરી શકો છો, મને કાંઈ નથી, વાંધો નથી. એના પ્રોબ્લેમ બી તમને મળશે, એના ફાયદા બી ગેરફાયદા બી તમને મળશે. પણ આ વસ્તુના જે સાચા ફાયદા છે એ જે લોકો કરશે અને ખાશે એને ખબર પડી જશે કે આ વસ્તુ હું શું કરવા કરી રહ્યો છું. મિત્રો સરગવાના આગળ અને પાછળના ભાગ આપણે કાપી અને એક સમાન, જો મિત્રો આવડા જે આપણે ફિંગર છે એના કરી લેશું, એના કટકા કરી લેશું. એટલે કે સાઇઝનું કાંઈ એવું મહત્ત્વ નથી, પણ એ લોકોને હું પરફેક્ટ શીખડાવવા માગું છું, એટલા માટે હું અહીંયા બધું મિત્રો કરી રહ્યો છું. તમે જુઓ
કારણ કે એ લોકો શીખવા આવ્યા છે, તને યોગ્ય નોલેજ અને પ્રોપર નોલેજ મળવું જોઈએ, જે હું એવું ઈચ્છું છું. કારણ કે આપણા કલ્ચરને મિત્રો બીજા દેશમાં રિપ્રેઝેન્ટ કરવાના છે. તો જ્યારે આપણા દેશની વાત આવતી હોય ત્યારે હંમેશા આપણી જવાબદારી બને છે કે આપણે પૂરેપૂરી એમાં સંભાળ રાખીએ. અને જો મિત્રો આના 3 ત્રિકોણ હોય છે, એમાંથી એક ત્રિકોણનો ભાગ હોય છે એ વચમાં મિડલ સુધી એને કાપવાનો હોય છે, જેથી તમારી સિંગ ફાટે બી નહીં, સિંગ તમારી પ્રોપર ખુલી જાય અને એમાં મસાલો બી સારી રીતે ભરી શકો. તો એ કાપવાની પરફેક્ટ રીત મિત્રો તમને શીખડાવી છે. જોજો તમે બારીક થઈથી આ રીત છે બહુ જરૂરી છે, બહુ યોગ્ય રીત છે, આ બહુ પરફેક્ટ રીત છે હું માનું છું ત્યાં સુધી. અને આપણે હરવે દાબડી અને એમાં મસાલો ભરી આવી રીતે સિંગ એકદમ આપણે પેક કરી દઈશું, જેથી આપણી સિંગ છે એ ઉઘડે નહીં. જોકે આમ તો આ બફાવાની છે, એટલે બફાવાની વસ્તુ હોય જનરલી એ ચોટી જતી હોય છે, એ ઉઘડતી નથી હોતી. મિત્રો સિંગને એકદમ પેક કરી લેવી એ સૌથી મહત્ત્વની વાત છે. અને મસાલો અંદર સુધી વહી જાય એ બી તમારે ધ્યાન રાખવું, જેથી કરીને એનો પ્રોપર ટેસ્ટ આવે. એની પહેલાં મિત્રો આપણે નીચે જે નાજુક સિંગો હતી ઉપરના ને નીચેના જે છેડા હતા પાતળા એ રાખ્યા, અને એની ઉપર જે આપણો મસાલાવાળો સરગવો હતો એ રાખ્યો. જો તમે ઓલી સિંગો બી બેકાર નથી જતી, એને બી ખાઈ જાવ મિત્રો, એમાં બી સારા એવા પ્રમાણમાં પોષણ હોય છે. કારણ કે સરગવો છે મિત્રો સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી વસ્તુ છે. અને આની અમેરિકામાં અને બીજા દેશોમાં મિત્રો એટલી ડિમાન્ડ છે ને, અમુક લોકો ત્યાં રહેતા હોય તો તમે એને ખાલી પૂછજો કે સરગવાનો ભાવ ત્યાં શું છે. મિત્રો તમને સાંભળીને એકદમ નવાઈ લાગશે. અને મિત્રો જો આવી રીતે નીચે કાંઠો રાખી અને આપણે ઉપર ચારણી રાખી દઈએ અને એને બફાવા દઈએ અને સ્ટીમ કરવા દઈએ, અને જ્યારે આવી રીતે રહી જાય ત્યારે આપણે એને ઢાંકી દેવાનું મિત્રો ઉપરથી. જો આ રીતે, જેથી તમામ સ્ટીમ છે, તમામ વરાળ છે એ બહાર ન નીકળે, અને વજન બી આપણે હળવો એવો મૂકી શકીએ છીએ. ચાલો હવે હળવે આ બફાયા રાખશે. થોડી વાર બાદ આપણે મિત્રો આને ચેક કરી લઈએ. મિત્રો 10-15 મિનિટ પછી હું આને ચેક કરી રહ્યો છું. જો આપણો સરગવો એકદમ બફાઈ ગયો છે, એનો કલર ચેન્જ થઈ ગયો છે, એનો મતલબ કે બફાઈ ગયો છે. મિત્રો તાજો તોડેલો સરગવો હોય એનું શાક તમે ખાઓ અને માર્કેટમાંથી લઈને ખાઓ, હાથી ઘોડાનો તમને ફરક લાગશે. આ સરગવો ચડવામાં પાકવામાં એકદમ સહેલો અને રસથી ભરપૂર હોય છે. હવે આપણે થોડું તેલ ગરમ મૂકીશું મિત્રો, અને જેવું તેલ ગરમ થાય એવું આપણે જીરું નાખીશું. સારા એવા પ્રમાણમાં મિત્રો અહીંયા જીરું નાખી રહ્યો છું, કારણ કે એને કંઈક જોરદાર ટેસ્ટ આવશે. અને જે આપણો સરગવો હતો ચાયણી ભરેલો એ નાખી દઈશું, બાફેલો સરગવો. જો તમે મિત્રો આ સારા એવા ક્વોન્ટિટીમાં છે શાક, એટલા માટે તેલ બી તમને કદાચ વધારે લાગે, પણ તમને જો એવું લાગતું હોય તો તમે બિલકુલ બારીક તેલમાં બી વઘાર કરી શકો છો. આ રીતે આને મિત્રો ટોસ્ટ કરી લેવાનું. હંમેશા ધ્યાન રાખો ચમચાથી નહીં હલાવવાનું, કારણ કે સરગવાની સિંગ હોય છે એકદમ બફાઈ ગયેલી છે, નાજુક છે, એટલા માટે. જો આને હરવેરો પાકવા દઈએ થોડી વાર માટે આપણે આને, કારણ કે બફાઈ ગયેલો છે, બસ વઘારની સુગંધ જ બેસવા દેવાની છે, બીજી કાંઈ જરૂર રહેતી નથી. જો આને આવી રીતે હલાવવો ખૂબ જ મહત્ત્વનો છે. મિત્રો સરગવાના સ્ટફિંગમાં તમે કેવી રીતે ભરો છો અને શું કરો છો, શું શું મસાલા નાખો છો, તમારું સ્ટફિંગ કેવું હોય એ બી ખાસ કોમેન્ટ કરીને જણાવજો, જેથી બધા લોકોને જાણવા મળે, મને બી જાણવા મળે, આપણે સાથે મળીને ઘણું બધું શીખવી શકીએ અને દુનિયાને બી શીખડાવી શકીએ. તો મિત્રો આપણું સરગવાનું શાક છે એકદમ રેડી છે. બસ આવું પરફેક્ટ દેખાવું જોઈએ, એકદમ પરફેક્ટ બફાઈ ગયેલું, અને મને લાગે છે બધી રીતે યોગ્ય રીત છે સરગવો બાફેલો ખાવો હોય તમારે સારી રીતે ટેસ્ટવાળો. તો આ પણ તમે કઈ રીતે કરતા હોય છો એ બી જણાવજો, તો તમે કંઈ નવી રીતે અપનાવતો હોય તો. મિત્રો બીજી તરફ હું પાછું અહીંયા તેલ ગરમ મૂકી રહ્યો છું થોડું, અને કોથમીર છે એ બી કાપી રહ્યો છું. ફરી પાછી આપણે કોથમીરને મિત્રો બારીક કાપી લઈશું આવી રીતે. અહીંયા તમને મિત્રો હું સાથે જે રેસીપી શીખવાડી રહ્યો છું એની બી ઘણી એવી ડિમાન્ડ હતી. આપણે દહીં વઘારીશું, દહીંની તિખારી બનાવીશું, ઘણા લોકોની એ બી ડિમાન્ડ હતી, તો એ બી આપણે બનાવીએ છીએ. આ મિત્રો દહીં તિખારીની મારી સ્ટાઇલ છે, તમારી સ્ટાઇલ અલગ હોઈ શકે, પણ એના સિવાય મેં ઘણી વસ્તુ દીધી છે તમને. દહીંમાં આપણે લાલ મરચું નાખીશું, ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, અને જેવું તેલ ગરમ થઈ જાય એવું સારા એવા પ્રમાણમાં મિત્રો રાઈ નાખીશું. આપણી રાઈને ફૂટવા દેવાની, ત્યારબાદ જેમાં આપણે લીમડાના પાંદડા નાખવાના છે. રાઈ ફૂટવી ખૂબ જ જરૂરી છે. થોડું જીરું નાખીશું, જીરુંનું બી સારી રીતે શેકાવા દઈએ થોડી વાર માટે, અને તરત જ આપણું દહીં નાખી દઈએ. મિત્રો દહીંને તમે ઉતારીને બી નાખી શકો છો અને આવી રીતે બી નાખી શકો છો, જેવી રીત તમને પસંદ હોય એ રીતે તમે નાખી શકો છો. મેં બીજી બી રાયતાની તમને ઘણી એક્સક્લુઝિવ રીત શીખડાવી છે, જે તમને ઇન્ટરનેટ ઉપર ક્યાંય જોવા નહીં મળે, અને એમાં ઘણા મારા સંશોધન બી છે, તો એ બી તમે જોઈ લેજો. આ મિત્રો એકદમ સિમ્પલ અને સરળ વસ્તુ આપણે અહીંયા બનાવી છે. જો તમે એકદમ સિમ્પલ અને સરળ રાયતું તૈયાર છે મિત્રો આપણું.
અને ત્યારબાદ ધાણા ભાજી એટલે કે કોથમીર આપણે એમાં નાખી દઈએ અને મિક્સ કરી લઈએ. તમારા પાસે કોઈ આનું અલગ વર્ઝન હોય તો એ બી મને કોમેન્ટ કરીને જણાવજો, જેથી એ બી આપણે શીખી શકીએ, બીજા લોકોને બી જણાવી શકીએ. જો આપણું દહીંનું રાયતું તૈયાર છે મિત્રો. અને જો પાણી છૂટું ન પડે એવું તમારે કરવું હોય તો ઉતારીને કરવું. અને બીજી ટીપ્સ છે મિત્રો, જાણે તમારે બિલકુલ પાણી છૂટું ન પડવા દેવું તો 2 ચપટી જેટલી ખાંડેલી સિંગ મિત્રો, ખારી સિંગ નાખી દેવી, જેથી તમારું પાણી છે એ બિલકુલ છૂટું નહીં પડે. અને હવે આપણે ભરેલો સરગવો છે મિત્રો એ આપીશું મહેમાનને. જો તમે એક બાજુ દહીંની આપણી તીખારી છે અને બીજી બાજુ આપણું ભરેલો સરગવાનું શાક છે એ છે. જો મિત્રો, અને મિત્રો એક તરફ આપણો રોટલો, દેશી રોટલો તો હંમેશા રહેવાનો જ છે ગમે તે વિદેશના મહેમાન આવે, કારણ કે આપણી સંસ્કૃતિ છે મિત્રોને આપણે રિપ્રેઝેન્ટ કરવાની છે, એમાં કાંઈ શરમાવાનું હોતું નથી. અને આપણે એકદમ દેશી રીતે આપણે જેમ જીવતા હોય એમ જ જીવવાનું, અને હાઈફાઈ આપણી લાઈફ કાંઈ દેખાડવાની જરૂર નથી, ખોટે ખોટી કોઈ પણ દેખાડા કરવાના જરૂર નથી. આપણે જેમ ડેઈલી રહેતા હોય એવી જ રીતે રહેવાનું. કોઈ પણ મહેમાન આવે તો એ બી આપણે કાંઈ ફરક ન પડવો જોઈએ. તો એ લોકો બી કેટલા સમજદાર કહેવાય મિત્રો કે એ બી બધી વસ્તુને એક્સેપ્ટ કરી લે, નીચે બેસીને ખાવું, હાથેથી ખાવું. નહીં તો જનરલી એ ફોક અને ચમચી છે મિત્રો એના દેશમાં તો એ ખાતાય ન હોય. It's delicious actually. It's the first time I'm trying another way of eating moringa. Usually it's only in like soups, but this is actually steamed, and there is the stuffing inside, and yeah, it's actually very different. And with the yogurt, with the curd, it's very nice. It goes perfectly well. It's a nice match. As you can see the stuffing here, which is made of chickpea flour, and then you have the veggie taste of the moringa. So then you suck on it and you have the juice, and it's very juicy. Okay. And you have the taste of the spices as well. Okay.